કેમ છો મિત્રો? ગુજરાતી લાઈફ હેક્સમાં ફરી એકવાર આપનું સ્વાગત છે, જ્યાં તમારા જીવનને સરળ અને સ્વસ્થ બનાવવા માટે ટિપ્સ અને ટ્રિક્સ રજૂ કરવામાં આવે છે। શિયાળો આવી ગયો છે અને તેની સાથે જ આપણા શરીરને ગરમ અને સ્વસ્થ રાખવાની જરૂર પડે છે। શું તમે જાણો છો કે તલ અથવા તિલ આ સિઝન માટે એક ઉત્તમ સુપરફૂડ છે? આજના વિડીયોમાં શિયાળા દરમિયાન તલના અદ્ભુત ફાયદાઓ વિશે જાણીએ અને શા માટે તેને આપણા રોજિંદા આહારમાં સામેલ કરવું જોઈએ। તો ચાલો શરૂ કરીએ। તલ નાના હોય છે, પરંતુ તે પોષક તત્વોથી ભરપૂર છે, જેનો ઉપયોગ ભારતીય ઘરોમાં સદીઓથી કરવામાં આવે છે। તે હેલ્ધી ફેટ, પ્રોટીન્સ, વિટામિન્સ અને મિનરલ્સથી સમૃદ્ધ હોય છે, જે તલને ન્યુટ્રિશનનું પાવર હાઉસ બનાવે છે, અને તે પણ ખાસ કરીને ઠંડી ઋતુમાં। સૌપ્રથમ, તલ તેની ગરમ તાસીર માટે જાણીતા છે। તલ ખાવાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે, જે શરીરને શિયાળામાં ગરમ અને ઉર્જાવાન રાખે છે। તેથી જ શિયાળાની પરંપરાગત મીઠાઈઓ જેવી કે તલના લાડુ અને ગજક ખૂબ જ લોકપ્રિય છે। તલના બીજમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઝિંક ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરના હાડકાં અને સાંધાઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે। જો શિયાળા દરમિયાન સાંધામાં દુખાવો અથવા હાડકાં જકડાઈ જાય તો આહારમાં તલ ઉમેરવાથી તેમાં રાહત થાય છે અને હાડકામાં લવચિકતા પણ વધે છે। શિયાળો એ શરદી તથા ફ્લૂની પણ ઋતુ છે। તલના બીજ એન્ટીઓક્સિડન્ટો અને આવશ્યક પોષક તત્વોથી સમૃદ્ધ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને વધારે છે, શરીરને સિઝનલ રોગો સામે લડવામાં મદદ કરે છે। ઠંડા હવામાનમાં ત્વચા શુષ્ક અને વાળ નાજુક બની જાય છે। તલનું તેલ એક કુદરતી મોઇશ્ચરાઇઝર છે, જે ત્વચાને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે અને વાળને પણ પોષણ આપે છે। ચમકતી ત્વચા અને વાળને અંદરથી મજબૂત બનાવવા માટે તલનું સેવન કરવું જોઈએ। શિયાળામાં ઓછી શારીરિક પ્રવૃત્તિને કારણે પાચનની સમસ્યા સામાન્ય બની જાય છે। તલમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચનમાં સુધારો કરે છે તથા કબજિયાતને અટકાવે છે અને પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે। શિયાળાના આહારમાં તલનો ઉપયોગ કરવાની ઘણી રીતો છે, જેમ કે સ્વાદિષ્ટ તલના લાડુ અથવા ચિક્કી બનાવી શકાય, સલાડ અથવા સૂપમાં તલને ઉપયોગમાં લઈ શકાય, રસોઈ માટે અથવા ત્વચા માટે મસાજ તેલ તરીકે તલના તેલનો ઉપયોગ કરી શકાય। શિયાળાની ઋતુમાં તલ એ ખાવા માટે એક ઉત્તમ ખોરાક છે, જેને તમે ચૂકવા ના જોઈએ। શરીરમાં ગરમી વધારવાથી લઈને રોગપ્રતિકારક શક્તિ વધારવા સુધી તે અસંખ્ય લાભો પ્રદાન કરે છે। તેથી શિયાળાની દિનચર્યામાં તેનો સમાવેશ કરો અને આ શિયાળાની સિઝનમાં સ્વસ્થ રહો। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર કરો। વધુ ટિપ્સ અને ટ્રિક્સ માટે ગુજરાતી લાઈફ હેક્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો।